નમસ્તે મિત્રો, આજના વિડીયોની અંદર ગુજરાત સરકારે જે મહત્વપૂર્ણ નિર્ણય લીધા છે તેની વાત કરીશું। ખાસ કરીને જે ઉદ્યોગમાં છૂટછાટ આપી છે તેમજ ગેસની અંદર છૂટછાટ આપી છે અને તેમજ બીજા કોરોનાના સંકટને લગતા તેમજ અન્ય મહત્વના નિર્ણય લીધા છે તે તમામ નિર્ણયની તમને માહિતી આપીશું, તો વિડીયો ખાસ અંત સુધી જરૂર જોજો। મિત્રો વિડીયો શરૂ કરી પહેલા વિનંતી છે, જો આ ચેનલ ઉપર નવા હોય અને ચેનલને સબસ્ક્રાઇબ કરેલ નથી તો સબસ્ક્રાઇબ કરી લેજો, બેલ આઇકન પ્રેસ કરી ઓલ ઉપર ક્લિક કરજો, જેથી આ ચેનલ ઉપર જેવો વિડીયો અપલોડ થાય તરત જ તમને સૂચના મળી જાય। તો ચાલો મિત્રો, હવે આપણે આજના વિડીયોની શરૂઆત કરી। મિત્રો, અહીંયા જોઈ શકો છો તમે લોકડાઉનની સ્થિતિમાં રાજ્યના વીજ ગ્રાહકોને આર્થિક રાહત આપતા મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણીના નિર્ણય। હવે કયા નિર્ણય છે તેની વાત કરી। મિત્રો, ઘણા બધા નિર્ણય લીધા છે, 3-4 નિર્ણય લીધા છે, તે 3-4 નિર્ણયની ઓફિશિયલ માહિતી આપશે। તમે જોઈ શકો છો, રાજ્યની તમામ વીજ વિતરણ કંપનીના વીજ ગ્રાહકોને માર્ચ-એપ્રિલ માસના વીજ બિલ ભરવાની મુદત 30 મે 2020 સુધી લંબાવી આપવામાં આવી છે। એટલે લાઇટ બિલ જે માર્ચ અને એપ્રિલના છે તે 30 મે 2020 સુધી લંબાવવામાં આવી છે। ત્યાં સુધી તમે બિલ નહીં ભરો તો કોઈ પણ પ્રકારનો એક્સ્ટ્રા ચાર્જ લાગશે નહીં। નાના અને મધ્યમ વર્ગના વેપારીઓ, દુકાનદારો અને ઉદ્યોગોને આર્થિક રાહત આપવા રાજ્યમાં આવા તમામ એલટી ગ્રાહકોને તેમના એપ્રિલ માસના વીજ બિલમાં ફિક્સ ચાર્જ ડિમાન્ડ ચાર્જ વસૂલવામાંથી મુક્તિ આપવામાં આવી છે। એટલે રાજ્યના ઉદ્યોગ માટે પણ એક આ સારા સમાચાર છે। તેના વીજ બિલમાં ફિક્સ ચાર્જ જે ડિમાન્ડ ચાર્જ વસૂલવામાં આવે છે તેમાંથી પણ મુક્તિ આપવામાં આવી છે। રાજ્યમાં લોકડાઉન દરમિયાન જે એચટી વીજ ગ્રાહકોનો વીજ વપરાશ લોકડાઉન અગાઉના 3 મહિનાના એવરેજ વપરાશના 50% કરતાં ઓછો છે તેમને ફિક્સ ચાર્જ ડિમાન્ડ ચાર્જમાંથી એપ્રિલ માસના બિલમાં મુક્તિ આપવામાં આવશે। આ મુક્તિ બેંક, ટેલિકોમ કંપનીઓ, પેટ્રોકેમિકલ્સ કોમ્પ્લેક્સ, રિફાઇનરી અને ડેરી તેમજ હોસ્પિટલના કિસ્સામાં લાગુ નહીં પડે। તે સિવાયના તમામ કિસ્સાઓમાં અગાઉના જે 3 મહિનાના એવરેજ બિલના વપરાશના 50% કરતાં ઓછો છે તેમને ફિક્સ ચાર્જ ડિમાન્ડ ચાર્જમાંથી એપ્રિલ માસના બિલ પૂરતી મુક્તિ આપવામાં આવશે। તેનાથી પણ સારો એવો ફાયદો થશે। હવે તમે આગળ જોઈ શકો છો, ખાનગી હોસ્પિટલો લોકડાઉન દરમિયાન મહદઅંશે બંધ રહી છે। આમ છતાં જે હોસ્પિટલનો વીજ વપરાશ લોકડાઉન અગાઉના 3 માસના એવરેજ કરતાં 50% ઓછો હોય તેને ફિક્સ ચાર્જ ડિમાન્ડ ચાર્જમાંથી મુક્તિ આપવામાં આવી છે। એટલે હોસ્પિટલ માટે પણ એક સારો એવો નિર્ણય છે। આગળ હવે બીજા નિર્ણય જોઈએ જે મહત્વના છે। ગેસને લઈને એક મહત્વનો નિર્ણય છે। ગુજરાત ગેસનો વપરાશ કરતા ઉદ્યોગોના હિત માટે મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણીની જાહેરાત। હવે ખાસ જોઈએ તો ગુજરાત ગેસ લિમિટેડનો ગેસ વાપરે છે તેવી કંપનીઓને માર્ચ 2020ના બીજા પખવાડિયામાં જે રકમ ડ્યુ થતી હતી તે રકમ ભરવાની મુદત તારીખ 10 મે સુધી વધારે અપાઈ। તારીખ 10 મેના રોજ ડ્યુ થતી રકમ હવે 23 જૂન સુધી ભરી શકાશે અને આ માટે 15 દિવસના 4 હપ્તા આપવામાં આવશે। એટલે કે માર્ચ 2020ના બીજા પખવાડિયા એટલે બીજા પાછળના 15 દિવસની જે ડ્યુ થતી રકમ હતી તે મુદત 10 મે સુધી વધારી દીધી અને 10 મેના રોજ ડ્યુ થતી રકમ હતી તે હવે 23 જૂન સુધી ભરી શકાશે। એટલે આ માટે 15 દિવસના 4 હપ્તા આપવામાં આવશે। એટલે તેનાથી પણ જે ગુજરાત ગેસ વાપરે છે તેવા ઉદ્યોગો, કંપનીઓ છે તેને મોટો એવો ફાયદો થશે। ઉદ્યોગકારોને દર મહિને બિલમાં ભરવાનો થતો ફિક્સ ચાર્જ એટલે કે મિનિમમ ઓફ ટેક પ્રાઇસમાંથી પણ 3 મહિના એટલે કે એપ્રિલ, મે અને જૂન માસ સુધી મુક્તિ આપવામાં આવી છે। એટલે તેનાથી પણ ફાયદો થશે। જે ઉદ્યોગો બંધ છે તેને મિનિમમ ફિક્સ ચાર્જ ભરવાનો થતો હતો તેના માટે ફાયદો થશે, કેમ કે એ ચાર્જ લેવામાં નહીં આવે। ગુજરાત ગેસના બિલની વિલંબિત ચૂકવણી એટલે કે મોડા ભરવામાં આવે તો જે 18% વસૂલ કરવામાં આવતું હતું તે હવે 10% વસૂલ કરાશે। એટલે એ પણ ફાયદો છે। બિલ જે ઉદ્યોગોની અંદર લાખો રૂપિયાનું બિલ આવતું હોય છે ગેસનું, તેના પરિણામે અત્યારે ઘણી કંપની બંધ છે તો એ વીજ બિલ ભરી ન શકે તો જે 18% વસૂલવામાં આવતો હતો તે હવે 10% વસૂલાશે। ખાસ કરીને રાજ્યમાં જોઈએ તો અમારા મોરબી જિલ્લામાં સિરામિક સહિત સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતના નાના ઉદ્યોગોને જે ગુજરાત ગેસ કંપનીનો લિમિટેડનો ગેસ વપરાશ કરે છે તેમને લોકડાઉન સ્થિતિમાં આર્થિક રાહત મળશે। મિત્રો, અમારા મોરબી જિલ્લાની અંદર ઘણી બધી સિરામિક ફેક્ટરી આવેલી છે, તેની અંદર દરરોજનો કરોડો રૂપિયાનો ગેસ જોઈએ છે
એટલે આ સિરામિક ફેક્ટરીને સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના નાના ઉદ્યોગો છે જે ગુજરાત ગેસ કંપની લિમિટેડનો ગેસ વાપરે છે તેમને લોકડાઉન સ્થિતિમાં રૂપાણી સરકારનો જે નિર્ણય છે તેનાથી ઘણી બધી આર્થિક રાહત થશે। હવે બીજા જે મહત્વના નિર્ણય છે એ જોઈએ મિત્રો। ગુજરાત સરકારના બીજા મહત્વપૂર્ણ નિર્ણય જોઈએ તો ગાંધીનગર આવતીકાલથી સંપૂર્ણ બંધ રખાશે। એટલે ગાંધીનગર છે તે 10 તારીખથી સંપૂર્ણપણે બંધ રહેશે। કલોલ પણ 17મી મે સુધી બંધ રહેશે। કલોલની અંદર પણ કોરોનાના કારણે 17મી મે સુધી બંધ રહેશે। જે મિનિમમ ફિક્સ ચાર્જ ભરવામાંથી મુક્તિ અપાય 3 મહિના માટે મુક્ત। એટલે આપણે જોયું એ મિનિમમ ફિક્સ ચાર્જ છે એ કોઈ પણ વસ્તુની અંદર મુક્તિ આપી દીધી છે, 3 મહિના સુધી નહીં લાગે। ગેસનો ઉપયોગ કરતી તમામ ઇન્ડસ્ટ્રીને રાહત એ પણ જોયું। લેટ પેમેન્ટ પર વ્યાજ દર છે તે 18% ઘટાડીને 10% કરાયો। ગુજરાતમાં વધુમાં વધુ ઉદ્યોગો આવે તેવા પ્રયાસો થયા છે। તેના માટેની ખાસ જાહેરાત કે ભારતના કોઈ પણ રાજ્યની કંપની આવે તો તેને સહાય મળશે। નવું યુનિટ સ્થાપશે તો પણ તેને 1200 દિવસની જે ગુજરાતની યોજના છે છૂટછાટવાળી તે તેમને લાગુ પડશે। તો મિત્રો ગુજરાત સરકારના આજના જે મહત્વપૂર્ણ નિર્ણય લીધા છે તેની માહિતી મેં તમને આ વિડીયોના માધ્યમથી આપી છે। આ ઓફિશિયલ માહિતી છે મિત્રો। આવા જ વિડીયો તમે મેળવવા માંગતા હોય તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો। આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો અને વિડીયો બીજાને શેર કરજો। જય જવાન, જય કિસાન, જય હિન્દ।